ઉના પ્રકરણ મુદ્દે કચ્છ જિલ્લા દલિત સમાજ દ્વારા વિશાળ રેલી સાથે આવેદન પત્ર અપાયું. ઉના ગામે બનેલ દલિત યુવાનોના પ્રત્યાઘાત દેશ આખામાં પડ્યા બાદ રવિવારે કચ્છ જિલ્લા દલિત સમાજ દ્વારા બહોળી સંખ્યામાં રેલીનું આયોજન કરાયું હતું. જે રેલી આંબેડકર ભવન, કચ્છ જિલ્લા કલેક્ટર કચેરી, શહેરના માર્ગો પર થઈને પહોંચી હતી અને સમાજના આગેવાનો દ્વારા આ બાબતે યોગ્ય પગલાં લેવા માટે આવેદનપત્ર એસપી શ્રી તેમજ કલેક્ટરશ્રીને અપાયું હતું. કે ઉનાનું જે ઘટના બની છે, જે અનુસૂચિત જાતિના જે લોકો છે એને ગૌભક્તોએ જે લોકોએ ઢોરમાર જાહેરમાં માર્યો છે એના અનુસંધાને અમે આજે રેલી કાઢી છે. અને એ એક ભારતનું જે એક મોટામાં મોટો વિદેશોમાં એક એક ષડયંત્ર અને એક એક કૃત્ય ઘટના છે એ બહુ ખોટી છે. એના માટે આજે ભુજ ખાતે અમે એક રેલી યોજી છે. માંગ તો અમારી નથી, અમે પોતે આ દેશના છીએ, અમે શું માંગીએ? અમે તો એમ કહીએ છીએ, જો સત્ય જાણકાર હોય અને સાચા જો ગૌ પ્રેમી હોય તો અમને એવી માહિતી મળી છે અને મારે પણ અંદાજે ખ્યાલ છે કે ભારતમાં 6 કતલખાના ગૌના ચાલે છે, એમાંથી 2 થી 3 બ્રાહ્મણોના પણ છે. તો એ કતલખાના બંધ થાય તો પણ આપણા માટે સારું કહેવાય. અને હું એમ કહું છું કે આ તો મરેલો જીવ હતો અને એનો ચામડો કાપ્યો, એનાથી બહુ ખોટી વાતે આ લોકો કર્યું છે. જો ગૌ પ્રેમી હોય, અમે પણ ગૌ પ્રેમી છીએ, કોઈ દુશ્મન નથી, પણ આ જે ઘટના બનાવી છે એ બહુ ખોટી છે અને આવી ઘટના ન બનવી જોઈએ. એમાં કદાચ સરકાર પણ આંખ મીચી લીધી છે અને સરકારનો પણ એમાં વાંક હોઈ શકે છે. રાજકીય પોતાનું કામ કરશે, પણ મારે ખ્યાલથી ઇતિહાસમાં એકદમ જેમ કહેવા જઈએ તો અત્યાર સુધી એવા તો અનેક આ અનુસૂચિત જાતિ જનજાતિ એસટી અને ઓબીસી જે પટેલ મોટો વર્ગ છે એના ઉપર પણ અન્યાય થઈ રહ્યો છે. આ લોકો રેલી કાઢી રહ્યા છે તો આ તો આખો એક મોટામાં મોટો ષડયંત્ર લાગે છે કે દેશને બદનામ કરવાનું અને દેશને નુકસાન પહોંચાડવાનું કામ છે. અને જે મોટા માસા છે, જે ચૂંટેલા વ્યક્તિ છે, એ હકીકતમાં કહું છું તો એ મજાક જોઈ રહ્યા છે. એ એક કોઈ વ્યક્તિગતનું હશે અને કદાચ મારે લીધે એ લોકોને સાચી વાત લગી હશે તો મારે ખ્યાલથી એ નમાલા હોઈ શકે, કેમ કે આજે એને હાજરી આપવી જોઈએ. અમે પણ એને લગભગ ડીએલભાઈ સાહેબ તમે પણ અમે કીધું હતું કે તમને અમે આવેદન પત્ર આપશું અને તમે હાજર રહેજો, પણ નથી રહ્યા તો લોકોને લાગ્યું હશે કે આ એની નમાલાપણથી દેખાતી હશે કદાચ.